નવરાત્રિ અને દશેરાના તહેવારમાં મીઠાઈ અને ફરસાણ ખાઈને થાકી ગયા પછી ઘરનું સાદું જમવાનું તો યાદ આવે જ, અને તેમાં પણ કાઠિયાવાડી જમવાનું મળી જાય ને તો કોને ના ભાવે. તો કિચન સિરીઝમાં આજે આપણે સાંજે ઓછા સમયમાં બનાવી શકાય તેવી એક નહીં પણ બે અસલ કાઠિયાવાડી સ્વાદની વાનગીઓથી ભરપૂર, અને તે પણ નાના મોટા સૌને ભાવે અને ફાવે તેવી થાળીઓ બનાવીએ. આ વિડીયો થોડો લાંબો તો લાગશે, પણ ઓરિજિનલ રીતથી બનતી યુનિક કાઠિયાવાડી વાનગીઓ અંત સુધી જરૂરથી જોજો. સાંજ માટે પહેલી થાળી બનાવવાની શરૂઆત માટે આજે મને માર્કેટમાં સિઝન વગર જ લીલી ડુંગળી અને લીલું લસણ એમ બંને મળી ગયા, તો થયું કે ચાલો તેનો જ ઉપયોગ કરી લઈએ. મેં અહીં 150 ગ્રામ લીલી ડુંગળી લઈ તેની છાલ કાઢી લીધી છે. હવે આ ડુંગળીને આપણે સમારી લેવાની છે, જેના માટે ડુંગળીનો ઉપરનો ભાગ કાઢી અને ફરી એક લેયર કાઢી લેવાનું છે. ત્યાર પછી આ રીતે 4 ટુકડા કરતું જવાનું અને ડુંગળી સમારતા જવાની. ડુંગળીને ઉપરનો સફેદ ભાગ સમારી લીધા પછી નીચેના લીલા પાન પણ સમારી લેવાના છે. અને શાકમાં આ ડુંગળીના લીલા પાન છે ને તે બહુ જ મસ્ત લાગે છે. લીલી ડુંગળીની સિઝન હોય ને ત્યારે લીલી ડુંગળીના ઉપયોગથી સેવનું શાક બને છે, પણ લીલી ડુંગળીની સિઝન ના હોય ને તો સૂકી ડુંગળીને પણ આ જ રીતે સમારી અને તેમાંથી શાક બનાવાય છે. અહીં હવે બધી લીલી ડુંગળી સમારી લીધી છે. તેની સાથે 8 થી 10 કળી લીલા લસણની પણ લઈ લઈશું, અને તેની પણ છાલ ઉખાડી લઈ અને આ લીલા લસણને પણ ઝીણા ટુકડામાં સમારી લેવાનું છે. લીલી ડુંગળીની જેમ લીલું લસણ ના હોય ને તો સૂકું લસણ પણ વાપરી શકાય છે, પણ મને લકીલી આજે માર્કેટમાં સિઝન વગર જ લીલી ડુંગળી અને લસણ બંને મળી ગયા, તો મને થયું કે શાકમાં આજે આ બંનેનો ઉપયોગ કરી જ લઈએ. હવે લસણ પણ સમારી લીધું છે, તો ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 4 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખવાનું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું અને અડધી ટીસ્પૂન જીરું ઉમેરી લેવાનું છે. સાથે થોડી હિંગ પણ ઉમેરી દઈશું. વઘાર ગરમ થતાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે છે એટલે તેમાં સમારેલું લીલું લસણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર જ આ રીતે વઘારમાં લીલું લસણ ફક્ત 10 થી 15 સેકન્ડ મિક્સ કરતા જઈ અને સાતળશું, એટલે તુરંત જ લસણ સતળવાની સુગંધ સાથે તે ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યું છે. એટલે જરા પણ સમય બગાડ્યા વગર તેમાં સમારેલી લીલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે. લીલી ડુંગળી ઉમેરી દીધા પછી તેને અડધી મિનિટ માટે આ રીતે વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળશું, જેથી બધો વઘાર ડુંગળીમાં સરસ મિક્સ થઈ જાય. અડધી મિનિટ ડુંગળી સાતળી લીધા પછી તેલમાં સતળાઈને ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો હવે તેમાં મસાલો કરી લેવાનો છે. માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સાથે 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. હવે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરવાનું છે. બધું હલાવી અને સતળાતી ડુંગળીમાં 10 સેકન્ડ માટે આ બધું મિક્સ કરવાનું છે, જેથી મસાલા ડુંગળીમાં સરસ સતળાઈ જાય. હવે મસાલા ડુંગળીમાં સતળાવાની સરસ સુગંધ આવવા લાગી છે, તો હવે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી ડુંગળી સરસ ચડી જાય. અને લીલી ડુંગળીને ચડતા માત્ર 5 મિનિટ જેવો સમય લાગે છે. હવે એક વખત મિક્સ કરી અને કઢાઈને ઢાંકણ ઢાંકી દઈશું અને ડુંગળી ચડવા દેવાની છે. ડુંગળી ચડે છે ને તે દરમિયાન આપણે અહીં અડધો કપ ઘઉંનો કરકરો લોટ અને અડધો કપ ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લઈશું. હવે પોળા વાસણમાં કરકરો લોટ અને ઝીણો લોટ બંને ઉમેરી દેવાના છે. અહીં મેં 4 થી 5 તીખા લીલા મરચાં અને આદુની પેસ્ટ બનાવી અને રાખી હતી, તો હવે આદુ મરચાંની પેસ્ટ આ લોટમાં ઉમેરી દઈશું. તેની સાથે 1 વાટકી જેટલી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. અહીં મેં 1 ટેબલસ્પૂન સફેદ તલ લીધા છે અને 1 ટીસ્પૂન આખું જીરું લીધું છે. તો હવે આ લોટમાં સફેદ તલ ઉમેરશું, સાથે સાથે જીરું પણ ઉમેરી દઈશું. હવે અડધો ટીસ્પૂન મીઠું ઉમેરશું અને તેમાં 1/4 ટીસ્પૂનથી પણ ઓછી હળદર પાવડર ઉમેરી દેવાની છે. મસાલા ઉમેરાઈ જાય ને એટલે તેમાં અડધો કરી ટોટલ 1 ટેબલસ્પૂન તેલ ઉમેરી દેવાનું છે. હવે બધું આ રીતે હાથ વડે લોટમાં મિક્સ કરવાનું છે, જેથી બધો મસાલો છે ને તે લોટમાં સરસ ભળી જાય. આજે આપણે સેવ ડુંગળીના શાક સાથે આદુ મરચાં કોથમીરની ક્રિસ્પી ભાખરી બનાવવાના છીએ, અને આ શાક સાથે આવી ક્રિસ્પી મસાલા ભાખરી બહુ જ મસ્ત લાગે છે. બધો મસાલો લોટમાં ભળી ગયો છે, તો આપણે ભાખરી માટે લોટ બાંધીએ છીએ. માટે એકદમ જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતો જવાનો છે. ભાખરીનો લોટ હંમેશા કઠણ જ બાંધવાનો હોય છે, અને આ લોટને એકદમ બાંધી ના લેતા આવો જ છૂટો રાખવાનો હોય છે. લોટ સરસ મસળાઈ ગયો છે, તો છૂટા લોટમાંથી આ રીતે થોડો લોટ હાથમાં લઈ આ રીતે ભાખરીના કડક લુવા બનાવી લેવાના છે. આજે આપણે નાનીથી મીડિયમ સાઇઝની ભાખરી કરીએ છીએ, માટે નાના લુવા તૈયાર કરવાના છે. અહીં ટોટલ 1 કપ લોટમાંથી 4 મીડિયમ સાઇઝની ભાખરીના લુવા બન્યા છે. હવે ફક્ત 3 થી 4 મિનિટ આ લુવાને સાઈડમાં રાખશું અને શાક માટે ચડતી ડુંગળીના ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. અહીં ડુંગળી એકદમ સરસ ચડી ગઈ છે અને થોડો રસો પણ રહ્યો છે, તો અડધો કપ બેસનની મીડિયમ સાઇઝની સેવ આ ચડતી ડુંગળીમાં ઉમેરી દેવાની છે.
પછી તુરંત જ આ ડુંગળીને મિક્સ કરશું. કાઠિયાવાડમાં આ રીતે ક્યારેક સેવ ઉમેરી અને સેવ ડુંગળીનું શાક બનાવાય છે, તો ક્યારેક ઝીણા ગાંઠિયા ઉમેરી ડુંગળી ગાંઠિયાનું શાક બને છે. અહીં આ શાકમાં સેવ ચડવા દેવાની નથી હોતી, માટે સેવ મિક્સ કર્યા પછી તુરંત જ ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી શાકમાંથી ઓટોમેટિક તેલ પણ છૂટું પડી જાય છે અને શાકમાં લાલ ચટક કલર પણ આવી જાય છે. હવે ઢાંકણ ઢાંકી ગેસ બંધ કરશું અને આ શાક ગરમ છે ને ત્યારે તુરંત જ ભાખરી બનાવી અને પીરસી લઈશું. અહીં ભાખરીના લોટના એક લુવાને વણવાની પાટલી ઉપર લઈ આ રીતે તેને વણી લેવાની છે. ભાખરીનો લોટ કઠણ હોય છે, માટે ઉપરથી વાળવાનો લોટ લેવાની જરૂર નથી પડતી. કિનારીઓથી વાળતા જઈ ભાખરી વણી લઈશું. હવે ભાખરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે, તો વેલણ વડે ડિઝાઇન પણ પાડી લઈશું. ભાખરી વણીને તે દરમિયાન ગેસ પર તવો ગરમ કરવા માટે રાખ્યો હતો, તો હવે ગેસની લો ફ્લેમ રાખતા જ વણાયેલી આદુ મરચાં કોથમીરની ભાખરી તવા પર શેકવા માટે રાખી દઈશું. અંદાજે અડધી મિનિટમાં જ ભાખરી થોડી શેકાવા લાગી છે, તો ભાખરીની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે અડધી મિનિટ પછી બીજી સાઈડ પણ ભાખરી ચેન્જ કરી લઈશું. ત્યાર પછી 1 થી 1.5 ચમચી જેટલું ચોખ્ખું ઘી ભાખરીની આસપાસ ઉમેરી દેવાનું છે. નોર્મલી આપણે ભાખરી ઘી ઉમેર્યા વગર જ શેકતા હોઈએ છીએ, પણ આ મસાલા ભાખરી આ રીતે ઘી ઉમેરીને શેકીએ ને તો ભાખરી શેકાવામાં ઘીની ખૂબ સરસ સુગંધ આવે છે. વળી ભાખરી શેકવામાં અંદર સુધી ઘી ભળી જાય છે, જેથી ભાખરી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી મોંમાં ઓગળી જાય તેવી સોફ્ટ બને છે. ધીમા ગેસે આ રીતે પ્રેસ કરી આશરે 3 થી 4 મિનિટ સુધી શેકતા ભાખરી એકદમ ગોલ્ડન બ્રાઉન ઝાંઈ સાથે સરસ શેકાઈ ગઈ છે અને ઘીમાં શેકાવાથી ભાખરી એકદમ સુગંધીદાર બની છે. વળી ભાખરી બન્યા પછી કલર પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન એવો આવ્યો છે ને કે જોતા જ ખાઈ લેવાનું મન થઈ જાય છે. એક ભાખરી સરસ શેકાઈ ગઈ છે, તો આ ભાખરીને એક ડીશમાં કાઢી લેવાની છે અને આ જ રીતે બીજી ભાખરીને પણ શેકી અને તૈયાર કરી લેવાની છે. ભાખરી તૈયાર થઈ રહી છે, તો હવે સાંજ માટેની થાળી પીરસશું. અહીં ગરમા ગરમ લાલ ચટક રસાવાળું સેવ ડુંગળીના શાક સાથે આ કોથમીર આદુ મરચાંની ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી ભાખરી પીરસી છે. સાથે મોળું દહીં મળી જાય ને એટલે એકદમ શુદ્ધ સાત્વિક સ્વાદિષ્ટ કાઠિયાવાડી સાંજની મિની થાળી જમવા માટે પરફેક્ટ છે. સાંજે બનાવી શકાય તેવી આ થાળીની બધી વાનગી તો તમે જોઈ જ, પણ હવે પહેલી થાળીથી બિલકુલ અલગ બીજી થાળી બનાવવાની શરૂઆત કાઠિયાવાડી પ્રખ્યાત બિસ્કિટ ભાખરી બનાવવાથી કરીએ. ભાખરી માટે અહીં મેં એક મોટો વાટકો ઘઉંનો ઝીણો લોટ એક પોળા બાઉલમાં લઈ લીધો છે. હવે આ લોટમાં અડધો ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે, સાથે 4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. મીઠું અને તેલ લોટમાં ઉમેરાઈ જાય ને એટલે બંનેને હાથ વડે લોટમાં મિક્સ કરવાના છે. ભાખરી છે તે કરકરા લોટમાંથી પણ બનાવી શકાય છે અને રોટલીના ઝીણા લોટમાંથી પણ બનાવી શકાય છે, પણ હંમેશા ભાખરી બનાવવામાં લોટમાં એકદમ વધારે તેલ ઉમેરીને તો જ ભાખરી ઉપરથી ક્રિસ્પી અને બિસ્કિટ જેવી બને છે. તેલ અને ઘી લોટમાં સરસ મિક્સ થઈ ગયા છે. પછી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ ભાખરીનો કઠણ લોટ બાંધવાનો છે. ભાખરીની થિકનેસ હંમેશા વધારે હોય છે, માટે ભાખરીના લોટને એકદમ કઠણ બાંધવાનો હોય, જેથી ભાખરી અંદર સુધી ચડી જાય અને બિસ્કિટ જેવી ક્રિસ્પી બને. જો લોટમાં વધારે પાણી નાખી દઈએ ને તો લોટ એકદમ સોફ્ટ થઈ જાય છે અને ભાખરી ઉપરથી તો શેકાઈ જાય છે, પણ અંદરથી એકદમ કાચી રહે છે. અહીં લોટ આખો બાંધી ના લેતા ભાખરીનો લોટ આવો છૂટો જ રાખવાનો હોય છે. હવે તૈયાર કરેલા કઠણ લોટમાંથી થોડો લોટ લેતા 2 હાથ વડે આ રીતે લુવા વાળી લેવાના છે. અહીં આપણે મીડિયમ સાઇઝની ભાખરી બનાવી છે, માટે જેવડી ભાખરી બનાવી હોય ને તે સાઇઝના લુવા બનાવી અને તૈયાર કરી લેવાના. આટલા લોટમાંથી મીડિયમ સાઇઝની ભાખરી બની શકે તેવા 3 લુવા બની અને તૈયાર થયા છે. તૈયાર થયેલા લુવાને સાઈડમાં રાખશું અને ભાખરી સાથે ખાઈ શકાય અને દરેક કાઠિયાવાડીની મનપસંદ વાનગી બનાવવાની છે, જેના માટે મેં અહીં એક ડુંગળી અને એક લીલા મરચાંને એકદમ ઝીણા સમારીને નાના ટુકડા કરી લીધા છે. તેની સાથે ફુદીનાના પાન અને મીઠા લીમડાના પાન પણ સમારી લીધા છે. તેની સાથે 1 વાટકી એકદમ ઘાટું પાણી વગરનું દહીં લેવાનું છે. અહીં મેં અમૂલ મસ્તીનું દહીં લીધું છે. હવે 3 થી 4 કરી લસણને લાલ મરચું પાવડર સાથે વાટી સૂકી ચટણી બનાવી છે, તો તે લસણની લાલ ચટણી 1 ચમચી લઈશું. આ સૂકી લસણની લાલ ચટણીમાં અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી ચમચી વડે મિક્સ કરતા જઈને તેને લિક્વિડ કરી લેવાની છે. આ બધું જોઈ તમને ખ્યાલ આવી જ ગયો હશે કે ભાખરી સાથે ખાઈ શકાય તેવું શું બનાવીએ છે. તો હા, આજે આપણે કાઠિયાવાડમાં ભાખરી સાથે ખવાય તેવી દહીં તિખારી તેની ઓરિજિનલ જૂની રીતથી બનાવવાના છીએ. દહીં તિખારીમાં ઓરિજિનલ ફ્લેવર આવે ને માટે આજે આપણે માટીના વાસણનો ઉપયોગ કરશું. ગેસની લો ફ્લેમ પર માટીના વાસણમાં 6 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખવાનું છે. માટીનું વાસણ છે એટલે તેલ ગરમ થતાં થોડો સમય લાગશે. તેલ હવે ગરમ થઈ ગયું છે એટલે અડધો ટીસ્પૂન રાઈ ઉમેરશું, સાથે અડધો ટીસ્પૂન જીરું ઉમેરી દેવાનું છે. હવે મીઠા લીમડાના પાનના ટુકડા પણ ઉમેરી દઈશું, સાથે 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરશું.
વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગ્યા છે એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળીના ટુકડા ઉમેરી દેવાના છે. ત્યાર પછી આ વઘારમાં ડુંગળી મિક્સ કરતા જઈ અને સાતળવાની છે. અહીં મેં તિખારી બનાવવા માટે માટીનું વાસણ વાપર્યું છે, પણ માટીનું વાસણ ના હોય ને તો વઘારમાં ઉપયોગમાં લેવાતું કોઈ પણ વાસણ વાપરી શકાય છે. પણ માટીના વાસણમાં બનતી તિખારીમાં એક અલગ જ માટીની ક્લેઈ ફ્લેવર આવે છે. અહીં ફક્ત 1 જ મિનિટ સાતળતા ડુંગળી ગુલાબી બ્રાઉન કલર સાથે થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે તેમાં સમારેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. સાથે સમારેલા ફુદીનાના પાન પણ ઉમેરશું. બંનેને વઘારમાં એક વખત મિક્સ કરશું અને પછી તુરંત જ તેમાં લિક્વિડ કરેલી લસણની લાલ ચટણી વઘારી દઈશું. વઘાર એકદમ પ્રોપર થયો છે એટલે લિક્વિડ લસણની ચટણી ઉમેરતાની સાથે જ વઘાર બધો ઉપર આવી જાય છે. તો હવે એક વખત મિક્સ કરી અને તેમાં મસાલો કરવાનો છે, જેના માટે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે, સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરશું. હવે બધું એકદમ સરસ મિક્સ કરતા જઈ માત્ર 30 સેકન્ડ સુધી સાતળશું, જેથી વઘારમાં એકદમ સરસ લાલ કલર પણ આવી જશે અને તેલ પણ ફૂટી અને ઉપર આવી જાય છે. એટલે તુરંત જ 1 વાટકી દહીંને આ વઘારમાં ઉમેરી દેવાનું છે. હવે તેમાં અડધો ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે માત્ર મીઠું ભળી જાય ને એટલું જ એક વખત મિક્સ કરી લેવાનું છે. તિખારી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તેને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું અને તુરંત જ ગેસ બંધ કરી અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. દહીં તિખારી બની ગઈ છે. તો હવે ભાખરી અને દહીં તિખારી સાથે ખાઈ શકાય તેવી રીંગણની કાચળી બનાવશું. જેના માટે અહીં મીડિયમ સાઇઝનું એક રીંગણ લઈ આ રીતે ઉપરથી ડીટીયાનો ભાગ કાઢી લીધા પછી 2 ટુકડા કરશું. હવે દરેક ટુકડાને આ રીતે ચિપ્સમાં કાપી લેવાના છે. રીંગણની ચિપ્સ કરીએ તે દરમિયાન ગેસની મીડિયમ ફ્લેમ પર એક પેનમાં તળિયું ડૂબે ને તેટલું તેલ ઉમેરી અને ગરમ કરવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો ટુકડા કરેલી રીંગણની ચિપ્સને આ રીતે ગરમ તેલમાં ગોઠવી દેવાની છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી રીંગણની ચિપ્સ તળાવવા દેવાની છે. અહીં ચિપ્સ તળાતા સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાથી રીંગણની ચિપ્સ તળાતા અંદર સુધી તેલ પણ નથી ભરાતું અને તળાયા પછી કલરમાં પણ કાળી નથી પડતી. હવે સાઈડ ચેન્જ કરતા જઈને આ રીતે ચિપ્સને બંને સાઈડ તળવા દઈશું. આ રીંગણની ચિપ્સ દહીં તિખારી ભાખરી સાથે તો સરસ લાગે જ છે, પણ બપોરે કે સાંજે કોઈ પણ ડિશ બનાવો ને ત્યારે સાઈડ ડિશ તરીકે સર્વ કરો ને તો જમવામાં મસ્ત કોમ્બિનેશન આપે છે. અહીં સાઈડ ચેન્જ કરતાં માત્ર 2 થી 3 મિનિટમાં જ ગોલ્ડન બ્રાઉન કલર સાથે રીંગણની ચિપ્સ તળાઈ ગઈ છે. તો હવે તેને એક ડીશમાં કાઢી લેવાની છે. હવે ડીશમાં કાઢેલી તળાયેલી રીંગણની ચિપ્સ ઉપર પહેલા સ્વાદ મુજબ થોડું મીઠું સ્પ્રિંકલ કરશું. ત્યાર પછી લાલ મરચું પાવડર પણ સ્પ્રેડ કરવાનું છે અને છેલ્લે થોડી એવી હિંગ પણ સ્પ્રિંકલ કરવાની છે. ઉપરથી સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરશું. જોતા જ મોંમાં પાણી આવી ગયું ને, અને ખરેખર આ એક સાઈડ ડિશ કોઈ પણ જમવાની ડિશ સાથે બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. રીંગણની ડિશ બની ગઈ છે. તો હવે ભાખરી બનાવી લેવાની છે. વણવાની પાટલી પર ભાખરીનો લુવો લઈ અને વણી લેવાનો છે. ભાખરી હંમેશા થોડી થીક હોય છે, માટે આપણે જે સાઈઝની બનાવી હોય તે સાઈઝની અને થીક ભાખરી વણી લઈશું. ભાખરી વણાયા પછી આ રીતે વેલણ વડે ભાખરીમાં ખાડા પાડી લેવાના છે, જેથી ભાખરી અંદર સુધી જલ્દી ચડી જાય અને ભાખરીમાં આ ડિઝાઇન પણ સરસ લાગે. ભાખરી વણવાની શરૂઆત કરીને તે દરમિયાન મેં ગેસ પર માટીનો તવો ગરમ કરવા માટે રાખ્યો હતો. ગરમ થયેલા તવામાં આ ભાખરી શેકાવા દઈશું. અહીં ભાખરી શેકવાની છે માટે ગેસની ફ્લેમ લો થી મીડિયમ જ રાખવાની. બધી સાઈડ ફેરવતા જઈ એક સાઈડ ભાખરી થોડી શેકાઈ જાય ને એટલે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. બીજી સાઈડ પણ એ જ રીતે ધીરા ગેસે ભાખરી શેકવાની છે. ધીરા ગેસ પર જ્યારે ભાખરી શેકાય ને ત્યારે ભાખરી અંદર સુધી શેકાય અને ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ બિસ્કિટ જેવી ક્રિસ્પી ભાખરી બને છે. હવે બીજી સાઈડ પણ ભાખરી શેકાઈ ગઈ છે તો ફરી સાઈડ ચેન્જ કરી સહેજ વાર શેકાવા દઈશું. વધારે તેલના મોણ સાથે કડક બાંધેલા લોટમાંથી ભાખરી બની ધીમા ગેસે શેકાઈને ત્યારે ચારે બાજુ ફેલાયેલી એક ખૂબ જ સરસ સુગંધ સાથે આ બિસ્કિટ જેવી ભાખરી બને છે. તે ભાખરી શાક કે દહીં તિખારી સાથે તો ભાવે જ, પણ એકલી ભાખરી અને ચા મળી જાય ને તો પણ એટલી જ ભાવે. હવે સરસ શેકાઈ અને મસ્ત ભાખરી બની ગઈ છે તો તેને ડીશમાં લઈ લઈશું અને ત્યાર પછી ભાખરીમાં એકદમ અંદર સુધી ઉતરે તેટલું ઘી લગાવી લેવાનું છે. અને આ રીતે ચીરા પાડીને અંદર ઉતરેલા ઘીવાળી ભાખરી ખાવાની મજા જ કંઈક ઓર છે. બધું બની ગયું છે તો હવે થાળી પીરસી દઈશું. માટીની ફ્લેવર સાથે તીખી તમતમતી દહીં તિખારી પીરસશું. તેની સાથે બિસ્કિટ જેવી ક્રિસ્પી ભાખરી રાખશું અને કાઠિયાવાડી ઘરોમાં જમવામાં ડુંગળી તો પીરસાય જ. છેલ્લે રીંગણની તળેલી સ્વાદિષ્ટ ચિપ્સ રાખશું. તો સાંજના જમવામાં આવી પ્યોર કાઠિયાવાડી જમવાનું મળે તો બીજું શું જોઈએ.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે સાંજે ઓછા સમયમાં બનાવી શકાય ને તેવી અસલ કાઠિયાવાડી સ્વાદની વાનગીઓની બંને થાળીઓ બનાવી. તો આ બંને થાળીઓની દરેક વાનગી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.